Hello, dear students. Myself, Dr. A.P. Goswami, Associate Professor and Head, Biology Department of Matusri Virbaima Mahila Science and Home Science College, Rajkot. This college is affiliated to Saurashtra University, Rajkot. In BSc Semester 3, Zoology subject, practical number 5, episode 12, in cytology, the third organelles, lysosomes. તો આ ભાગની અંદર આપણે લાઇસોજોમ્સને સમજવાનો પ્રયત્ન કરશું. આ એનિમલ સેલ્સની ડાયાગ્રામ્સ છે, એની અંદર લાઇસોજોમ તમને જોવા મળે છે. લાઇસોજોમ્સ છે એ ડાયજેસ્ટિવ, લાઇસો એટલે ડાયજેસ્ટિવ, સોમા એટલે બોડી, ડાયજેસ્ટિવ બોડી ઇન સાઇટોપ્લાઝમિક મેટ્રિક્સ, કોષ રસની અંદર ઓફ ધ સેલ્સ ધેર આર વેરિયસ શેપ, જુદા જુદા આકારની બોડી આવેલી હોય, યુઝ્યુઅલી બાઉન્ડેડ બાય સિંગલ સરફેસ મેમ્બ્રેન હોય, એક જ પડની બનેલી, એન્ડ કન્ટેનિંગ હાઇડ્રોલાઇટિક એન્ઝાઇમ્સ એમાં આવેલા હોય, એન્ડ ધીઝ આર કોલ્ડ લાઇસોજોમ્સ. આ એન્ઝાઇમ્સ છે કન્ટેનિંગ બોડી પ્લે ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ડાયજેસ્શન ઓર લાઇસિસ. લાઇસિસ એટલે તોડવું, કોઈ પણ પદાર્થ સબસ્ટન્સને તોડવાનું કામ કરવાનું લાઇસિસ કહેવાય. સો જેમ કે ગ્લાયકોલાઇસિસ છે, હાઇડ્રોલાઇસિસ છે, બધા ઇન્ટ્રાસેલ્યુલર સબસ્ટન્સ છે કોષની અંદર આવેલા. સો દે આર કોલ્ડ લાઇસોજોમ્સ. આ લાઇસોજોમ્સ ઉપર સાયન્ટિસ્ટ નામનો ખાસ કરીને ક્રિશ્ચિયન ડી દુબે ફર્સ્ટ રિપોર્ટ કર્યો એને. co-worker બેલ્જિયમના 1955 ફોલોઈંગ ધેર એક્સટેન્સિવ વર્ક ઓન બાયોલોજીકલ આઇડેન્ટિફિકેશન બાયોકેમિકલ ઓફ સર્ટન હાઇડ્રોલાઇટિક એન્ઝાઇમ ઇન લીવર સેલ્સ ઓફ રેટ. લાઇસોજોમ્સ છે એનું અકર્સ જોશો તો મોસ્ટ એનિમલ સેલ્સમાં જોવા મળે, ફ્યુ પ્લાન્ટ સેલમાં, બટ દે આર એબસન્ટ ઇન બેક્ટેરિયા, મેચ્યોર મેમેલિયન યુકેરિયોટિકમાં એબસન્ટ હોય. ફ્યુ લાઇસોજોમ અકર ઇન મસલ સેલ્સ ઓર ઇન એસિનાર સેલ્સ ઓફ પેન્ક્રિયસ. લ્યુકોસાઇટ્સ, સ્પેશિયલી ગ્રેન્યુલોસાઇટ્સ, particular rich source of lysosome. Their lysosomes are so large size. Lysosomes are also numerous in epithelial cells of absorptive, secretory and excretory organs like intestine, liver, kidney. આ બધામાં જોવા મળશે. So lysosomes એ numerous epithelial cellsમાં હોય, absorptiveના જે શોષણ કરતા હોય એમાં, સિક્રેટરી સ્ત્રાવ કરતા હોય એમાં, એક્સક્રિટરી ઓર્ગેન્સ લાઇક ઇન્ટેસ્ટાઇન, લીવર અને કિડનીની અંદર ન્યુમરસ હોય. એપિથેલિયલ સેલ્સ ઓફ લંગ્સ, યુટિરસ એન્ડ હેવિંગ રીચ નંબર ઓફ લાઇસોજોમ. આની અંદર પુષ્કળ પ્રમાણમાં હોય, લંગ્સ, ફેફસા, યુટિરસ, ગર્ભાશય, એપિથેલિયલ સેલ્સ. પછી બોન મેરો, સ્પ્લીન, બરોડ, લીવર, યકૃત, આમાં પણ રીચ હોય લાઇસોજોમ્સ પુષ્કળ પ્રમાણમાં. આ લાઇસોજોમનો ડાયાગ્રામ્સ છે, એક્ઝામની અંદર તમારે ડાયાગ્રામ દોરવાનો. આ લાઇસોજોમ્સ માયોલિન ફાઇબર્સ જોવા મળશે, અનડાઇજેસ્ટેડ મટીરિયલ હોય, ગ્રેન્યુલ્સ હોય, વેક્યુલ્સ હોય. લાઇસોજોમ્સ આર રાઉન્ડ વેક્યુલર સ્ટ્રક્ચર. લ્યુમેન ઓફ લાઇસોજોમ રિમેન ફિલ્ડ વિથ ડેન્સ મટીરિયલ. લાઇસોજોમ બાઉન્ડેડ બાય સિંગલ યુનિટ મેમ્બ્રેન. શેપ અને ડેન્સિટી વેરાય ફ્રોમ સેલ ટુ સેલ એન્ડ ટાઈમ ટુ ટાઈમ. આ લાઇસોજોમ્સની સંખ્યા સાઇઝની દ્રષ્ટિએ જોશો તો સાઇઝ ઓફ લાઇસોજોમ 0.2 to 0.5 મિલીમાઇક્રોન અને એની સંખ્યા સાઇઝ રેન્જ બિટવીન 0.1 થી 1.2 મિલીમાઇક્રોન. લાઇસોજોમ સ્ટ્રક્ચર છે આઇડેન્ટિફિકેશન ઓફ લાઇસોજોમ ડિફિકલ્ટ. હાવેવર ઓન ધ બેઝિસ ઓફ ધ ફોલોઈંગ 3 ક્રાઇટેરિયા cellular entity can be identified as a lysosome. It should be bound by limiting membrane. It should be contain 2 or more acid hydrolysis. It should be demonstrate the property, enzyme, latency when treated in way that adversely affects organelles, membrane structures. Lysosome may contain up to 40 types of hydrolytic enzymes. They include protease, nuclease, glycosidase, lipase, phospholipase, phosphatase and sulfatase. આ બધા એન્ઝાઇમ્સ એની અંદર આવેલા હોય. એન્ઝાઇમ્સ ઓફ લાઇસોજોમ્સ આર એસિડ હાઇડ્રોલાઇસિસ ઓપ્ટિમલી એક્ટિવ ઇન ધ pH 5. 5 pH હોય ત્યારે એક્ટિવ બનશે. મેન્ટેન વિથિન લાઇસોજોમ્સ. લાઇસોજોમલ મેમ્બ્રેન છે, ખાસ કરીને મેમ્બ્રેન ઓફ લાઇસોજોમ ઇઝ સિંગલી થિકર
માઇટોકોન્ડ્રિયા કરતાં થોડું સ્લાઇટ થીકર હોય. શું કામ કે એને એસિડ ધરાવતા પાચન કરતા ઉત્સેચકોનો સંગ્રહ કરવાનો એટલે થોડું મજબૂત તેનું મેમ્બ્રેન હોવું જોઈએ. ઇટ કન્ટેન્સ સિયાલિક એસિડ એઝ કાર્બોહાઇડ્રેટ મટીરિયલ. For protection of certain enzymes, the membrane contain protein which are highly glycosylated, and for fusion, it contain lipid. Types of lysosome. તો lysosome polymorphism છે, બરાબર, મોર્ફોલોજીકલી. There are 4 types, 4 પ્રકારના જોવા મળશે. બેઝિકલી 2 types હોય, પ્રાઇમરી અને સેકન્ડરી, બરાબર. આમ 4 પ્રકાર જોવા મળશે. તો પ્રાઇમરી લાઇસોસોમ દે આર કોલ્ડ સ્ટોરેજ ગ્રેન્યુઅલ્સ, જે ગ્રેન્યુઅલ્સનું સ્ટોર કર્યું હોય, પોલી પ્રોટો લાઇસોસોમ્સ અથવા વર્જિન લાઇસોસોમ પણ કહેવાય. હવે પ્રાઇમરી લાઇસોસોમ દે આર ન્યૂલી ફોર્મ, નવા જ ઉત્પન્ન થયા હોય ઓર્ગેનેલ્સ, બાઉન્ડ બાય સિંગલ મેમ્બ્રેન હોય, હેવિંગ ડાયામીટર 100 nanometer nm. They contain digestive enzyme which have not participated in any digestive process. They contain the enzyme acid hydrolysis. Heterophagosomes, secondary lysosome, are also known as heterophagic vacuoles or heterolysosomes or phagolysosomes. Heterophagosomes જે છે તો કે they are also called heterophagic vacuoles, heterolysosomes or phagolysosomes. Heterophagosomes are formed by the fusion of primary lysosome with cytoplasmic vacuoles containing extracellular substance brought into the cell by the process of pinocytosis and phagocytosis. It contains hydrolytic enzymes. સો જુઓ, હિટ્રોફેગોસોમ્સ જે છે તો એમાં વેક્યુલ્સમાં હિટ્રોલાઇસોસોમ્સ અથવા ફેગોસોમ્સ તરીકે ઓળખી શકાય. હિટ્રોફેગોસોમ્સ છે એનું ફોર્મેશન ફ્યુઝન ઓફ પ્રાઇમરી અને સાઇટોપ્લાઝમિક વેક્યુલ્સ બે જોડાય એક્સ્ટ્રાસેલ્યુલર સબસ્ટન્સ સાથે બ્રોટ ઇન ટુ ધ સેલ પ્રોસેસ પિનોસાઇટોસિસ અથવા ફેગોસાઇટોસિસની ક્રિયા દ્વારા કોઈ પણ સબસ્ટન્સ પદાર્થ આવે એનું વેક્યુઅલ્સ બને અને આ વેક્યુઅલ્સ એ પ્રાઇમરી લાઇસોસોમ સાથે જોડાઈ જાય એટલે એ સેકન્ડરી લાઇસોસોમમાં કન્વર્ટ થશે, ફેરવાઈ જશે. ઇટ કન્ટેન્સ હાઇડ્રોલાઇટિક એન્ઝાઇમ્સ. ઓટોફેગોસોમ્સ છે, દે આર કોલ્ડ ઓટોફેજિક વેક્યુઅલ્સ. સાઇટો લાઇસોસોમ અથવા ઓટોલાઇસોસોમ તરીકે. Peculiarity of primary lysosomes are able to digest intracellular structure like mitochondria, ribosomes, peroxisomes, glycogen granules known as autodigestion or autophagy. કોષની અંદરના દ્રવ્યોનું જ્યારે પાચન કરી નાખે તો એને ઓટોફેગોસોમ્સ તરીકે ઓળખી શકાય, બરાબર. એમાં ખાસ કરીને આ વેક્યુઅલ સાઇટો લાઇસોસોમ્સ અથવા ઓટોલાઇસોસોમ્સ તરીકે ઓળખાતું હોય છે. They also regularly engulf bites of cytoplasmic matrix, which is degraded by process called microautophagy. Residual body, they are also called telolysosomes or dense body. Residual body are formed if the digestion inside the food vacuole is incomplete. Incomplete digestion may be due to absence of some lysosomal enzymes. The undigested food is present in the digestive vacuoles as the residue and may take the form of whole of membrane, grains, amorph mass, ferrin or myelin. સો અનડાઇજેસ્ટેડ ફૂડ હોય, પ્રેઝન્ટ હોય ડાયજેસ્ટિવ વેક્યુલ્સની અંદર અને એ પછી બહાર નિકાલ કરે અને રેસિડ્યુ તરીકે ઓળખી શકાતું હોય છે. એમાં હોલ મેમ્બ્રેન હોય, ગ્રેઇન્સ હોય, એમોપ્સ, માસ હોય, જુદી જુદી વસ્તુ હોઈ શકે. સો રેસિડ્યુઅલ બોડી આર લાર્જ એન્ડ ઇરેગ્યુલર ઇન શેપ, કારણ કે એમાં કેટલી વસ્તુ ભરી છે એવું લાગે. દાખલા તરીકે એક પ્લાસ્ટિકની કોથળીમાં તમે કચરો ભરી દો તો એ પ્લાસ્ટિકની કોથળીને રેસિડ્યુઅલ બોડી કહેવાય. હવે આ રેસિડ્યુઅલ બોડીનો શેપ, સાઇઝ બધું જુદું જુદું જ હોવાનું છે, બરાબર. સો ઇન અમીબા, ઇન અધર પ્રોટોજુઆ, ધીસ રેસિડ્યુઅલ બોડી આર એલિમિનેટેડ બાય ડિફિકેશન. In other cell, residual body may remain for long time and may load the cells to result in their aging. So example, pigment inclusion found in nerve cells of old animals may be the accumulation of residual bodies. હવે એના ફંક્શન જોશો તો ડાયજેશન ઓફ એક્સટર્નલ સેલ્યુલર,
digestion of intracellular substance, cellular digestion, extracellular digestion, sperm penetration, osteogenesis, lysosomes and cancers, chromosomes breaks, lysosome and disease, સેલ ડિવિઝન એન્ડ સીડ જર્મિનેશન. આ બધા 11 ફંક્શન્સ છે. આમાંથી 2-4-5 ફંક્શન્સ યાદ રાખો અને લખો એટલે ચાલે. ડાયજેશન એક્સ્ટ્રાસેલ્યુલર લાર્જ extracellular particle. The lysosome digested the food content of the phagosomes or pinosomes. Lysosomes of leukocytes enable the latter to devour the foreign proteins, bacteria and virus. Lysosome contain tissue dissolving or hydrolytic enzyme digest biological substance into smaller molecules. These act in acidic medium. Digestion intracellular. So intracellular substance માં during the starvation, ભૂખમરો હોય, ખોરાક ન મળ્યો હોય, ઉપવાસ હોય, એવા સમયે lysosome digest the stored food content like protein, lipid, carbohydrate of the cytoplasm and supply to the cell necessary amount of energy. સજીવને જ્યારે શક્તિની જરૂરિયાત હોય, ખોરાકનો અભાવ હોય, બહારથી મળતો ન હોય, એવા સમયે સ્ટારવેશન હોય, જેને કહીએ આપણે ભૂખમરો જ કહેવાય, ખોરાક ન મળ્યો હોય, 2-3-4-5 દિવસ સુધી એમને દાખલા તરીકે ઘણી વાર તમે સાંભળ્યું હોય ધરતીકંપ થયો હોય, 2-3 દિવસ પછી ઓલા કાટમાળમાંથી નાનું બાળક મળે, કોઈ વ્યક્તિ જીવતી મળે. તો હવે આ સમયમાં એને પોષણ એનર્જી ક્યાંથી મળે? તો ખોરાકમાં જે સંગ્રહિત ચરબી હોય, કાર્બોદિત હોય, પ્રોટીન હોય, જે હોય એ બધાનું પાચન કરવા માંડે અને એમાંથી એને શક્તિ મળતી હોય, નેસેસરી અમાઉન્ટ ઓફ એનર્જી. જે ફેફસા ચાલુ રાખવાના હોય, હાર્ટ ચાલુ રાખવાનું હોય, બ્લડનું કન્ટેન્ટ, બરાબર, જે કાંઈ બધું ઇનર આપણે એમ કહીએ ને લાઇટ વહી ગયો હોય, જનરેટર દ્વારા ટેમ્પરરી જે બધું રાખવાનું, એના જેવું આ કામ છે. પછી સેલ્યુલર ડાયજેશન ત્રીજું, તો ઓટોલાઇસિસ અથવા ઓટો ડિસોલ્યુશન. ઇન સર્ટેન પેથોલોજીકલ કન્ડિશન ધ લાઇસોસોમ સ્ટાર્ટ ટુ ડાયજેસ્ટ ધ વેરિયસ ઓર્ગેનેલ્સ ઓફ ધ સેલ્સ and this process is known as autolysis or cellular autophagy. When a cell dies, the lysosome membrane ruptures and enzymes are liberated. These enzymes digest the dead cells. Process of metamorphosis of amphibians and tunicates, many embryonic tissue like gills, fins, tails, etc. are digested by the lysosomes and utilized by the other cells. કોષનું જ્યારે ડિગ્રેડેશન કરવાનું હોય, કોઈ ઓર્ગેન્સનું, બરાબર, રૂપાંતરણની ક્રિયા થાય, ધારો કે દેડકાની અંદર પૂંછડીવાળો દેડકો હોય, પૂંછડી ધીમે ધીમે એને નાશ કરવાની હોય તો પૂંછડી ધીમે ધીમે અંદરની તરફ ખેંચાતી જાય. જેટલા જેટલા સેલ નાશ પામતા જાય, પૂંછડી ધીમે ધીમે ટૂંકી થતી જાય અને જે કાંઈ કોષીય દ્રવ્ય હોય બધું બોડીની અંદર જ રહે અને બોડીની અંદર જ એનો ઉપયોગ થવા માંડે બીજી જગ્યાએ, બરાબર. તો આ છે એ ઓટોલાઇસિસ તરીકે ઓળખી શકાય સેલ્યુલર ડાયજેશન. એક્સ્ટ્રા સેલ્યુલર ડાયજેશન છે તેમાં લાઇસોસોમ સર્ટેન સેલ્સ સચ એઝ પમ્પ્સ ડિસ્ચાર્જ, શુક્રકોષોનું ડિસ્ચાર્જ કરવાનું, ધેર એન્ઝાઇમ આઉટસાઇડ ધ સેલ ડ્યુરિંગ ધ પ્રોસેસ ઓફ ફર્ટિલાઇઝેશન. સો ફલનની ક્રિયા દરમિયાન શુક્રકોષમાંથી બહાર દ્રવ્યોનું સ્ત્રાવ કરીને એનું પાચન કરશે. ફર્ટિલાઇઝેશન પ્રોસેસમાં સ્પર્મ પેનિટ્રેશન, અંડકોષની અંદર જ્યારે શુક્રકોષને દાખલ કરવાનો હોય, બરાબર, એને પેનિટ્રેશન કહેવાય. તો લાઇસોસોમલ એન્ઝાઇમ ડાયજેસ્ટ લાઇન લિમિટિંગ મેમ્બ્રેન, અંડકોષની બહારના પડની અંદર છિદ્ર કરવાનું હોય, બરાબર, તો એ આના ઉત્સેચકની મદદથી અને લાઇસોસોમની મદદથી થશે. એન્ડ ફોર્મ ધ પેનિટ્રેશન પાથ ઇન ઓમ ફોર ધ સ્પર્મ, અને અંડકોષની અંદર એક રસ્તો બનાવે, પેનિટ્રેશન પાથ કહેવાય, જ્યાંથી શુક્રકોષ અંદર જાય, કારણ કે એને અંડકોષના કોષ કેન્દ્ર સુધી પહોંચાડવાનું છે ફલન કરવા માટે. પેનિટ્રેશન પાથ લાઇસોસોમની મદદ. ઓસ્ટિયોજિનેસિસ ડ્યુરિંગ કન્વર્ઝન ઓફ કાર્ટિલેજ, કાસ્થિ, સામાન્ય રીતે નાનું બાળક હોય એના કાસ્થિના હાડકા હોય, આ કાસ્થિનું જ્યારે અસ્થિમાં ફેરવવાનું હોય તો એને ઓસ્ટિયોજિનેસિસ કહેવાય. અને સ્પેશિયલ ઓસ્ટિયોબ્લાસ્ટ સેલ્સ પ્રોડ્યુસ લાઇટિક સબસ્ટન્સ which ends the matrix of the cartilage and help in formation of bone. કાર્ટિલેજનું કાસ્થિ દ્રવ્ય હોય એનું અસ્થિ દ્રવ્યમાં ફેરફાર કરે એટલે સ્થિતિસ્થાપકમાંથી બરડ, બરાબર, મજબૂત હાડકા બનાવશે. નાનું બાળક ગમે એટલી વાર પડે તેને લાગે નહીં, પણ આપણે પડી તો ફ્રેક્ચર થઈ જાય, તિરાડ થઈ જાય. ઘણી વાર કે વાળ જેવડી નાની તિરાડ છે, ઘણા હાથમાં પગમાં પાટા બાંધ્યા હોય, બરાબર, તો એ ઓસ્ટિયોજિનેસિસને લીધે.
During formation of the bone and fibroblasts release cathepsin D enzyme and to break down the connective tissue ને બ્રેક ડાઉન કરવા માટે થઈને આ કેથેપ્સન ડી એન્ઝાઇમનું સિક્રેશન કરશે. એસિડ હાઇડ્રોલાઇઝ છે તે રિલીઝ ફ્રોમ ઓસ્ટિયોબ્લાસ્ટ એન્ડ બ્રેક ડાઉન બોન ફોર ધ reabsorption. These cells also secrete lactic acid which makes the local pH enough for optimal enzymes activity. પછી લાઇસોસોમ અને કેન્સર. જો malignant cells are found to contain abnormal chromosomes. It is presumed that chromosomal abnormality is caused by chromosomal breakage, presumably produced by the lysosomal enzyme. Partial deletion of chromosome 21 in men associated with chronic myeloid leukemia, blood cancer. એની સાથે સંકળાયેલ છે. પછી ક્રોમોઝોમ બ્રેક્સ. Lysosome contain the enzyme deoxyribonuclease. Enzyme cause chromosomal breaks and their rearrangement. કોષ વિભાજનની ક્રિયા દરમિયાન, બરાબર. DNA ઉત્સેચક. DNA નું આખું નામ યાદ રાખવાનું, ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ. એમાં એઝ લગાડવાનું, બરાબર. એટલે ડીઓક્સીરિબોન્યુક્લિએસ થાય. આ ઉત્સેચક has two active sites and breaks down both strains of DNA. The breaks have been produced experimentally. Isolated chromosomes incubated in DNAs, and these breaks lead to various syndromes. So, આ લક્ષણો છે. Now the lysosomal disease માં inhalation foreign particles like silica, asbestos. જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે foreign particle આવે વાતાવરણમાંથી, સિલિકા છે, એસ્બેસ્ટોસ, આ બધા ફોરેન પાર્ટિકલ લીડ્સ ટુ ઇન્ફ્લેમેશન, બળતરા થાય, ડિપોઝિશન થાય, ફાઇબ્રસ ટિશ્યુ બને લંગ્સની અંદર, લંગ્સ કેન્સર પણ થાય. સો ધ પાર્ટિકલ્સ ઓફ સિલિકા એસ્બેસ્ટોસ ઇન્ક્રીઝ ધ પરમિયાબિલિટી lysosomal membrane and rupture of lysosomes, and this leads to the lysis of lung cells resulting in their inflammation. These remarkable organelles are primarily meant for the digestion of variety of biological material and secondarily cause aging and death of animal cells and also a variety of human disease such as cancer, gout, POMS disease, silicious and T cells, eye cells disease. Cell division. There are evidence for the lysosome breakdown initiates mitosis. Experiments on cultured lymphocytes show that lysosome stabilizers like cortisones and chloroquine prevents mitosis, whereas lysosomal labilizers like bacterial toxins induce mitosis. Seed germination in plant. જ્યારે બીજાંકુરણ થતું હોય, during seed germination, lysosomal enzymes released by the seeding which attacks the stored food material, making it available to the developing plant. So these are the functions of lysosomes. I think that you understand each and everything. Thank you and all the best.